આજે 25મી ઓગસ્ટ આજે હું એ સંતની વાત કરવા માંગુ છું કે જેમણે બાળકોને નિઃશુલ્ક શિક્ષણ આપ્યું. ખ્રિસ્તમાવાલા ભાઈઓ બહેનો, દર વર્ષે સમગ્ર ધર્મસભા 25 ઓગસ્ટના રોજ સંત જોસેફ કાલાસાંજનો તહેવાર ઉજવે છે. તેમનો જન્મ 11 સપ્ટેમ્બર 1557માં સ્પેનમાં થયો હતો. 13 વર્ષની ઉંમરે જ ઈશ્વરે તેમને હાકલ કરી. ઈશ્વરની હાકલ સાંભળીને તેમણે દર્શનશાસ્ત્ર તેમજ ધર્મશાસ્ત્રનો અભ્યાસ કર્યો. ઈસવીસન 1583માં તેઓ પુરોહિત બન્યા. ઈસવીસન 1592માં તેમને એક દિવ્ય સ્વપ્ન જોવા મળ્યું. એ સ્વપ્નમાં તેમને નાના બાળકો અને બાલિકાઓ જોવા મળી. આ સ્વપ્ન જોયા બાદ તે નાના બાળકો અને બાલિકાઓને મદદ કરવા રોમ તરફ જાય છે. રોમમાં તે સમયે રોગચાળો ફેલાયો હતો. પરિણામે કેટલાય બાળકો અનાથ બળી ગયા હતા અને તે શેરીઓમાં ગલીઓમાં આમ તેમ ભટકતા હતા. સંત જોસેફે જોયું કે તેઓ આમ તેમ ભટકી રહ્યા છે, એકબીજા સાથે ઝઘડો કરી રહ્યા છે, કેટલાય પ્રકારની ગંદી ખોટી વાતો કરી રહ્યા છે. ત્યારે સંત જોસેફ તેમને મળે છે, તેમની અંદર રહેલા ગુણોને તે શોધી કાઢે છે અને મફતમાં તે બાળકોને શિક્ષણ આપે છે. તે સમયે બાળકોની સંખ્યા 1200 થઈ ગઈ હતી અને આ પ્રકારે તેમની સંસ્થાના કેટલાય પુરોહિતો બાળકોને મફત શિક્ષણ આપવાનું કામ કરી રહ્યા હતા. વડા ધર્મગુરુને જ્યારે જાણ થઈ ત્યારે તેમણે સંત જોસેફને આર્થિક મદદ કરી. આજના આ આધુનિક યુગમાં તેમની સંસ્થાની 300થી વધુ શાળા કોલેજો છે જે બાળકોને શિક્ષણ આપવાનું કામ કરે છે. 50 વર્ષની ઉંમરે સંત જોસેફે એ નિર્ણય લીધો કે તે રોમના મુખ્ય 7 દેવાલયોની મુલાકાત લેશે અને ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરશે. તેમનું મૃત્યુ 25 ઓગસ્ટ 1648માં થયું. તેમને સંત પોપ ક્લેમેન્ટ 12માએ 16 જુલાઈ 1767માં સંત જાહેર કર્યા. આવો ખ્રિસ્માવાલા ભાઈઓ બહેનો, આજે આપણે મહાન સંતની મધ્યસ્થિતિ એ નિર્દોષ બાળકો માટે પ્રાર્થના કરીએ કે જેમને શિક્ષણ પ્રાપ્ત થતું નથી. કેટલાય પ્રકારની શૈક્ષણિક યોજનાઓ ચાલી રહી છે, છતાં તે ગલી મોલ્લા અને શેરીઓમાં આમ તેમ ભટકી રહ્યા છે. આવો આજે આપણે બાળકો માટે પ્રાર્થના કરીએ કે આપણે એક કદમ આગળ ધપાવીએ જેથી તેમને મફતમાં શિક્ષણ પ્રાપ્ત કરાવી શકીએ. જય ઈશુ, આમીન.